જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો, નીલમાધવ સ્કૂલમાં તમારું સ્વાગત છે। આજે આપણે ધોરણ 4 વિષય ગણિત એનું પ્રકરણ નંબર 2 લાંબુ અને ટૂંકું ભણી રહ્યા છીએ। કાલના વિડિયોમાં બાળ મિત્રો આપણે 48 દાખલા સુધી જોઈ ગયા છીએ। આજે આપણે 49 માંથી સ્ટાર્ટ કરવાનું છે। તો બધા બાળ મિત્રો મારી સાથે આઈ બુક કાઢશે। આઈ બુકનો પ્રશ્ન નંબર 49 એમાં એવું કીધું છે કે એક શર્ટ માટે 2 મીટર 20 સેમી કાપડ જોઈએ તો 4 શર્ટ બનાવવા માટે કેટલું જોઈએ? તો બાળ મિત્રો 2 મીટર 20 સેમી 4 શર્ટ બનાવવાના છે તો 4 વડે આપણે ગુણાકાર કરીશું। કોઈ પણ સંખ્યાનો 0 સાથે ગુણાકાર કરીએ તો જવાબ 0 આવે। 4 દુ 8 4 દુ 8 અહીંયા મીટર હતું અને અહીંયા સેમી હતું એટલે જવાબ શું આવ્યો? 8 મીટર 80 સેમી। તો આપણે અહીંયા લખીશું 8 મીટર 80 સેમી। ત્યાર પછી બીજો દાખલો મતલબ 50 નો દાખલો છે કે 8 મીટર 40 સેમી કાપડમાંથી 4 સરખા ભાગ કરીએ તો દરેક ટુકડાનું માપ કેટલું થાય? આપણે કાલના વિડિયોમાં જોયું કે 4 સરખા ભાગ કરવાનું કે બાળ મિત્રો તો આપણે શું કરવાનું? ભાગાકાર કરવાનું છે। તો 8 મીટરને આપણે સેમીમાં ફેરવીશું તો 8 મીટર બરાબર 800 સેમી થશે પ્લસ 40 સેમી એટલે 840 સેમી થશે। 840 ભાગ્યા 4 કરવાના એટલે જવાબ આવે 840 ભાગ્યા 4 4 એકા 4 4 દુ 8 8 માં 0 4 4 એકા 4 0 0 ઉતાર્યો ભાગને ચાલો ઉપર ચડાવ્યો તો જવાબ આવશે 210 સેમી એટલે 2 મીટર અને 10 સેમી। 200 છે અને મીટરમાં ફેરવે એટલે 2 મીટર થાય 2 મીટર 10 સેમી જવાબ આવશે। પ્રાચી પ્રાચી પાસે 2 મીટર 20 સેમી લંબાઈની બે પટ્ટીઓ છે તો બંનેની કુલ લંબાઈ કેટલી થાય? તો આને 2 વડે આપણે ગુણીશું। આ એક પટ્ટીનો આપ્યું છે અને આપણે બે પટ્ટીનું કીધું છે તો 2 20 ગુણ્યા 2 ચલો 2 વડે ગુણાકાર કરીશું। કોઈ પણ સંખ્યાનો 0 સાથે ગુણાકાર કરીએ તો જવાબ 0 આવે તો અહીંયા આવશે 0 2 દુ 4 2 દુ 4 4 મીટર 40 4 મીટર 40 સેમી। ત્યાર પછી છે લંબાઈના એકમો જણાવો। શું કીધું છે? લંબાઈના એકમો। તો લંબાઈના એકમો આવશે બાળ મિત્રો સેમી મીટર ચલો લખો મારી સાથે સેમી મીટર અને કિલોમીટર। ત્યાર પછી આપણે કીધું છે 1 મીટર બરાબર ખાલી જગ્યા સેમી થાય તો 1 મીટર બરાબર બાળ મિત્રો 100 સેમી થાય। 54 છે બે ગામ કે શહેરો વચ્ચેનું અંતર માપવા ખાલી જગ્યા એકમ વપરાય છે તો કોઈ પણ બે શહેરનું કે ગામનું અંતર માપવું હોય બાળ મિત્રો તો કિલોમીટર એકમ વપરાય। ત્યાર પછી છે 1000 મીટર બરાબર 1 કિલોમીટર થાય। લંબાઈનો નાનો એકમ સેમી અને મોટો એકમ મીટર। ત્યાર પછી છે 57 મુંબઈ થી દિલ્હી સુધીનું અંતર ખાલી જગ્યા એકમમાં મપાય છે એ જવાબ આપ્યો છે સેમી ડી આપ્યું છે એ ઓપ્શન આપ્યો છે સેમી બી ઓપ્શન આપ્યો છે મીટર સી આપ્યો છે કિલોમીટર અને ડી આપ્યું છે મિલીમીટર। તો મુંબઈ થી દિલ્હી એટલે બે શહેરનું થયું એટલે એમાં આવશે કિલોમીટર। અહીંયા આવશે સી। ત્યાર પછી 58 છે 4 મીટર 5 સેમી બરાબર ખાલી જગ્યા મીટર થાય। 4 મીટર એટલે 400 સેમી થયું ત્યારે આપણે મીટરમાં જ ફેરવવાનું કીધું છે તો 4.05 મીટર આવશે। ચલો એના જવાબમાં આવશે ડી। ત્યાર પછી છે 59
એટલે સી જવાબ આવશે 2055. ત્યાર પછી છે 60 નું 3 કિમી બરાબર અને 50 મીટર બરાબર ખાલી જગ્યા મીટર થાય 3 કિમી એટલે 3000 અને બીજા 50 એટલે 3050 મીટર આવશે બી. ત્યાર પછી છે 61 નું 3250 મીટર તો 3250 છે તો 250 મીટર અહીંયા આવશે અને આને આપણે 3000 છે તો એને કિમીમાં ફેરવીએ એટલે 3 થઈ જાય તો 3 કિમી 250 મીટર બરાબર. ત્યાર પછી છે 62 નું નીચેના દાખલા કરો સેમીમાં ફેરવો. આ પહેલો દાખલો તમને તમારી આઈ બુકમાં ગણીને આપ્યો છે કે 2 મીટર અને 20 સેમી તો 2 મીટરને આપણે સેમીમાં ફેરવીએ એટલે 200 સેમી થાય. 1 મીટર બરાબર 100 સેમી થાય તો 2 મીટર બરાબર 200 સેમી પ્લસ આ 20 અહીંયા મૂક્યા એટલે આવશે 220 સેમી. એવો જ અહીંયા દાખલો કરવાનો છે 12 મીટર બરાબર 1200 સેમી થાય વત્તા બીજા 10 સેમી એટલે 1210 સેમી આવશે. ચલો ત્યાર પછી ત્રીજો દાખલો છે એને પણ સેમીમાં ફેરવવાના છે તો 15 મીટરને આપણે સેમીમાં ફેરવીએ એટલે 1500 સેમી થશે વત્તા 30 સેમી બીજા આપણને ઉપર આપેલા છે એટલે 1530 સેમી થશે 1530 સેમી. ત્યાર પછી છે ચોથો દાખલો મીટરમાં ફેરવો. એમાં આપણને એક એક્ઝામ્પલ ગણીને આપ્યું છે એવી રીતે આપણે બીજો ગણવાનો છે કે 3 કિમી 70 મીટર તો 3 કિમીને મીટરમાં ફેરવીએ તો 3000 મીટર થાય. 1 કિમી બરાબર 1000 મીટર તો 3 કિમી બરાબર 3000 મીટર થાય અને વત્તા બીજા 70 એટલે 3070 મીટર થયા. ચલો આ દાખલો એવી રીતે તમારે ગણવાનો છે 5 કિમીને આપણે પહેલા મીટરમાં ફેરવીશું એટલે 5000 મીટર થશે વત્તા બીજા 80 મીટર ઉપર આપેલા છે એ સરવાળો કરવાનો એટલે 5000 ને 80 મીટર થશે. એના પછીનો છઠ્ઠો દાખલો છે મીટર સેમીમાં ફેરવો. 1350 સેમી આપી છે તો આપણે 1300 સેમી અહીંયા લખી 50 અહીંયા લખી 1300 સેમી આપણે મીટરમાં ફેરવ્યું એટલે 13 મીટર થયું અને બીજી 50 સેમી એટલે 13 મીટર અને 50 સેમી થયું. તો અહીંયા આપણે બાળ મિત્રો 62માં પ્રશ્ન સુધી ભણી ગયા. એમાં 62માં પ્રશ્નના આપણે 6 દાખલા લીધા છે. હવે પછીના વિડિયોમાં આપણે 7મો દાખલો એનો લઈશું. 62માં પ્રશ્નનો 7મો દાખલો આપણે ભણીશું પછીના વિડિયોમાં. બરોબર છે. જય શ્રી કૃષ્ણ.